રાજસ્થાનના અમીરગઢના વાસડા બ્રિજ પર ગુજરાત પાર્સિંગની ટ્રકમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી। ગત રવિવારના રોજ સાંજના સમયે માર્ગમાં આવેલ ગાયને બચાવવા જતા ટ્રકે આગળ જઈ રહેલા ટ્રકને ટક્કર મારી હતી, જેના કારણે ટ્રકમાં આગ લાગી હતી અને જોતામાં ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો। આગની જાણ થતાં પોલીસ અધિકારી સહિત આબુ રોડ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો।